नमस्कार, न्यूज बुलेटिन में आपनું स्वागत छे। हूं છું પંકજ। શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી। પુતિન સામે અમેરિકાએ મોટું એક્શન લીધું છે। અમેરિકાએ પુતિન પર પ્રતિબંધ લગાવી દીધો છે। રશિયાના રક્ષા મંત્રી સહિત 11 લોકો પર પ્રતિબંધ લગાવ્યો છે। રશિયાના પ્રતિનિધિ મંડળ સાથે હવે વાતચીત થશે। આ એક મહત્વપૂર્ણ ખબર। યુક્રેન કોઈપણ શરત વગર રશિયા સાથે વાતચીત કરવા તૈયાર થયું છે। રશિયા નાટોમાં ન જાય એ બાબતને લઈને રશિયાએ પણ એક શરત મૂકી છે, તો જ તેઓ વાતચીત કરવા માટે તૈયાર છે। રશિયા નાટોમાં ન જોડાય એ શરતે રશિયા યુક્રેન સાથે વાતચીત કરવા માટે તૈયાર છે, પરંતુ યુક્રેને કહ્યું છે કે કોઈ પણ શરત વિના તે રશિયા સાથે ચર્ચા કરવા માટે તૈયાર છે। એટલે કે રશિયા અને યુક્રેન વચ્ચે જે યુદ્ધની પરિસ્થિતિ છે એ હવે વાતચીત પર આવી તો રહી છે, પરંતુ એક તરફ રશિયાએ શરત મૂકી છે, જો કે યુક્રેન કોઈ પણ શરત વિના વાતચીત માટે તૈયાર થયું છે। तो यूक्रेन में फसायेला भारतीय नागरिकों माटे नवी एडवाइजरी पण जारी करवामां आवी छे। यूक्रेन में भारतीय दूतावास की नवी एडवाइजरी अधिकारियों माटे संकलन विना कोई पण सरहदे नहीं जवानी सूचना आपी छे। भारतीय नागरिकों ने कीव में दूतावास साथे संपर्क में रहेवानी सूचना अपाई छे। बॉर्डर चेकपॉइंट्स पासे स्थिति संवेदनशील होवाथी नवी एडवाइजरी अधिकारियों ने आपवामां आवी छे, जेमां जाण कर्या विना बॉर्डर पर पहुंचवाथी दूतावास ने नड़ती मुश्किली जे छे ए भारतीय नागरिकों ने स्थिति की समीक्षा विना बॉर्डर पर न जवा माटे नी सूचना आपी छे। पूर्व यूक्रेन माथी भारतीयों ने पोताना हालना ठेकाणा पर रहेवानी सूचना अपाई छे। पश्चिम यूक्रेन ना शहरों में स्थिति प्रमाण में सलामत छे एवुं पण एडवाइजरी में कहेवायुं छे। खोराक अने पाणीनो पूरतो जत्थो होय तो चिंता करवी नहीं एवुं पण एडवाइजरी में कहेवामां आव्युं छे। यूक्रेन थी परत फरशे भारतीय। आज बे फ्लाइट में भारतीय दिल्ली आवी पहुंचे। रोमानिया अने पोलेंड नी सरहद थी तेमने भारत लावा माटे नी कवायत चाली रही छे। गई काले लगभग 3000 जेटला भारतीयों ने रोमानिया सरहदे सुरक्षित रीते लावामां आव्या हता। बस अने ट्रेन मार्फते रोमानिया सरहदे तेमने लावामां आव्या हता। केटलाक भारतीयों ने पोलेंड नी सरहद नजीक सुरक्षित टेन्ट में राखवामां आव्या छे। आ तमाम भारतीयों हवे भारत आववा माटे रवाना थशे। बे फ्लाइट आजे दिल्ली आवी पहुंचशे। आ तमाम जे फसायेला भारतीयो छे तेओने लईने दिल्ली आवी पहुंचशे। तो रशिया अने यूक्रेन वच्चे चाली रहेला महायुद्ध वच्चे प्रधानमंत्री नरेन्द्र मोदीए रशियाना राष्ट्रपति व्लादिमीर पुतिन साथे टेलिफोन पर बातचीत करी, जेमां यूक्रेन में फसायेला भारतीयों अने विद्यार्थियों ने सलामत भारत परत लावा माटे चर्चा थई। तो यूक्रेन में भारतीय राजदूतोए पण यूक्रेनना पड़ोसी देशों साथे संपर्क वधार्यो छे। यूक्रेन ने चार देशों की सरहदों वळे छे, जेमां पोलेंड, हंगेरी, चेकोस्लोवाकिया अने रोमानिया। आ चार देशों की सरहद अड़े छे, जे पैकी पोलेंडे फसायेला भारतीयों ने यूक्रेन थी बहार काढवा भारत ने मदद की तैयारी बतावी छे। हाल में यूक्रेन में हवाई और ट्रेन सेवा सदंतर बंद है। एटले जानकारों मते यूक्रेन ने अड़ी ने आवेला चार पड़ोसी देशों की सरहदना रोड मार्ग थी फसायेला जे भारतीयों छे तेओने सलामत बहार काढ़ी शकाय छे। आ तरफ भारतीय विदेश मंत्रालये चार देशों की बॉर्डर नजीक पॉइंट पर टीम साथे नंबर पण जाहेर कर्या छे। तो संकट मोचक एर इंडिया, भारतीय हवाई सेवा एर इंडिया संकट मोचक बन्यू छे अने यूक्रेन में फसायेला भारतीयों ने सुरक्षित स्वदेश लावानू जे अभियान छे ए शुरू थई चुक्यू छे। पहलो जत्थो शुक्रवारे बपोरे रोमानिया पहुंच्यो। एर इंडिया नी त्रण विशेष फ्लाइट रोमानिया अने हंगेरी माटे, रोमानिया नी राजधानी बुखारेस्ट, हंगेरी नी राजधानी बुडापेस्ट माटे आ फ्लाइट हती। अने यूक्रेन में अंदाजे 20,000 जेटला जे भारतीयों फसायेला छे एवो अंदाज छे। त्यारे फसायेला भारतीयों में मोटा भागना विद्यार्थियों छे। मुश्किल समय में एर इंडिया नी देशवासियों नी जे सेवा छे ए जोवा मळी रही छे। तो यूक्रेन थी जे फसायेला विद्यार्थियों छे तेओ आपणी साथे अत्यारे जोड़ाया छे। सहर्ष, विपुल अने ऋत्विज, आप तमाम ने हूँ पहला तो न्यूज 18 में आपनुं स्वागत छे। अने सौथी पहला तो मने ख्याल छे के आप अत्यारे यूक्रेन में छो, केवी स्थिति अनुभवता हशो, कारण के छेला 3 दिवस थी लगातार त्यां हुमला थई रह्या छे। आप त्रणे ने मारा एक एक सवाल छे। पहला सहर्ष, हूँ आपने पूछवा मांगीश के अत्यारे स्थिति केटली कंट्रोल में देखाई रही छे के हजु पण काबू बहार छे? હજી પણ અહીં બોર્ડર ઉપર આખું કાબુ બહાર છે અને
સુમીમાં સિચ્યુએશન આઉટ ઓફ કંટ્રોલ છે. તો અત્યારે આપ કયા સિટીની અંદર છો અને જ્યાં હુમલા થઈ રહ્યા છે ત્યાંથી કેટલું અંતર છે જ્યાં તમે છો અત્યારે? હું સુમી સિટીમાં છું, અહીંથી 7 જ કિલોમીટર દૂર હુમલા થઈ રહ્યા છે અને સુમીની અંદર એર સ્ટ્રાઇક પણ થઈ રહી છે. તો અત્યારે બહાર નીકળવાની મનાઈ ફરમાવી દેવાઈ છે યુક્રેન સરકાર દ્વારા? શું અત્યારે ઇમરજન્સીના કારણે કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો છે? તમે લેવા જઈ શકો છો બહાર? બોલો સહર્ષ. કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો છે હમણાં. હા ઓકે. વિપુલને, વિપુલ સાથે હું વાત કરવા માંગીશ. વિપુલ, આપ જણાવો કે છેલ્લા 3 દિવસમાં તમે શું જોયું યુક્રેનની અંદર, અને અત્યારે વિદ્યાર્થીઓ જે ફસાયેલા છે એ લોકો પણ ભારત આવવા માંગે છે, ભારત સરકાર તમામ પ્રયત્નો કરી રહી છે, પરંતુ યુક્રેનમાં તમારા માટે અત્યારે છેલ્લા 3 દિવસ કેવા રહ્યા જરા એ જણાવો. અત્યારે અમારા માટે 3 દિવસ ખૂબ જ ગંભીર રહ્યા છે, કારણ કે 3 દિવસમાં રાતે સતત બોમ્બ વિસ્ફોટ થઈ રહ્યા છે અહીંયા, અને સુમીની પરિસ્થિતિ બહુ જ ખરાબ જણાઈ રહી છે, અને વિદ્યાર્થીઓ ઇન્ડિયા પરત આવવા માટે બહુ માંગ કરી રહ્યા છે. આવી પરિસ્થિતિ અત્યારે અહીંયા 3 દિવસમાં જણાઈ રહી છે, અને કર્ફ્યુ પણ લગાવવામાં આવી દીધું છે છેલ્લા 3 દિવસથી, જેથી વિદ્યાર્થીઓને ખાવા પીવામાં પણ તકલીફ આવી રહી છે. વિપુલ, તમે, સહર્ષ અને ઋત્વિજે, તમે ક્યારથી યુક્રેનમાં છો અને કેટલા સમયથી છો, અને અત્યારે જ્યારે આ પરિસ્થિતિ ખરાબ થઈ ત્યારે તમે તમારા ફેમિલી સાથે પણ વાતચીત કરી છે, શું કહ્યું એમણે? હું છેલ્લા 1 વર્ષથી યુક્રેનમાં રહી રહ્યો છું, સુમી સ્ટેટમાં, અને અત્યાર સુધી આવી કોઈ પરિસ્થિતિ બનેલી નથી, પરંતુ છેલ્લા 1 મહિનાથી પરિસ્થિતિ થોડી બગડી રહી હતી, પરંતુ કોઈ એવો લેટર નતો કે ઇન્ડિયા પરત ફરી જાઉં, પરંતુ જ્યારે ઇન્ડિયાની ફ્લાઇટો લગાવવામાં આવી ત્યારે અમે પણ ટિકિટ કરેલી હતી, 27 તારીખની અમારી ટિકિટ કરેલી હતી, પરંતુ બોમ્બ વિસ્ફોટ થવાના કારણે ફ્લાઇટો કેન્સલ કરવામાં આવી, અને એની પછી બધી ટિકિટો કેન્સલ થવાના કારણે અમે ઇન્ડિયા પરત ફરી શક્યા નથી. ઓકે, તમે ત્રણેય કયા કયા જિલ્લાથી છો અને એ પણ જણાવો, અને તમારા પરિવાર સાથે તમારી મુલાકાત થઈ, પરિવારજનો સાથે શું વાતચીત થઈ? હું સહર્ષ, દાહોદ જિલ્લાનો વતની છું. હાલ મારા વાલી દર સતત 2 કલાકે ફોન કરીને પૂછી રહે છે કે તમારે કેવું છે, શું સિચ્યુએશન છે. હમણાં એમ્બેસી દ્વારા એક મેલ પર મેલ કરવા કીધું છે અમને અમારા કોન્ટેક્ટ, પણ હાલ એમ્બેસી તરફથી કોઈ રિપ્લાય આવ્યો નથી હજી સુધી. જી સહર્ષ, આપની પાસે વિપુલ અને ઋત્વિ. રાજરિક વડોદરા જિલ્લાથી બોલું છું. હાલ અમે પણ યુક્રેન અભ્યાસ અર્થે આવ્યા હતા. યુદ્ધની પરિસ્થિતિના સંદર્ભે પેરેન્ટ્સો ખૂબ જ કોલ કરી રહ્યા છે અને તે પણ ખૂબ જ પેનિક થઈ રહ્યા છે, અને સતત એમના કોલ આવતા જ રહે છે. અને સુમી રિજનમાં સતત રશિયાના સોલ્જર્સ દ્વારા બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવે છે અને ગોળીબાર ચાલુ રહ્યો છે યુક્રેન અને રશિયાના સોલ્જર્સ વચ્ચે. તો અમારી ઇન્ડિયન ગવર્મેન્ટને એક જ એક વિનંતી છે કે જલ્દીથી જલ્દી અમને અહીંયાથી રેસ્ક્યુ કરવામાં આવે. બિલકુલ. અને મને એ જણાવો, તમારા ત્રણેય પાસેથી હું જાણીશ, કારણ કે આપ ત્રણેય અમારી સાથે જોડાયેલા છો, કોઈ પણ વ્યક્તિ તમારા ત્રણેયમાંથી કોઈ પણ બોલી શકે છે અને કહી શકે છે, વચ્ચે પણ વાત કરી શકે છે. મારે એ જાણવું છે કે યુક્રેનની અંદર કેવી પરિસ્થિતિ તમે જોઈ, કેટલા દિવસથી ખરાબ પરિસ્થિતિ ઊભી થઈ, અને તમે જ્યારે ટિકિટ કરાવી એ પહેલાં કેવી સ્થિતિ હતી, ટિકિટ કેન્સલ થઈ અને તેના પછી દેશમાં કેવી સ્થિતિ ઉત્પન્ન થઈ?